કેમ છો મિત્રો પહેલી ઓગસ્ટથી થોડા નિયમો બદલાઈ રહ્યા છે, જેમાં માસ્કને લઈને થોડા નિયમો આવી રહ્યા છે, બેંકને લઈને થોડા નિયમો ચેન્જ થયા છે અને દંડમાં થોડો વધારો થયો છે। દરેક નિયમો જોઈએ તે પહેલાં જો તમે આ ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી આવા જ નવા વિડીયોના નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતા રહે અને વિડીયોને લાઇક કરજો, જેથી અમને પણ પ્રોત્સાહન મળતું રહે। સૌ પ્રથમ માસ્ક અને દંડને લઈને જે થોડા નિયમો ચેન્જ થયા છે તેની વાત કરીએ તો તેમાં તમે જાણો છો તેમ કે કોરોનાની સ્થિતિને લઈને લોકોને માસ્ક પહેરવું ફરજિયાત છે। પહેલાં કેવું હતું કે જો કોઈ લોકો માસ્ક ન પહેરે તો તેના માટે 200 રૂપિયા દંડ હતો, હવે જે વધારીને 500 રૂપિયા કરી દેવાયો છે। આ નિયમ 1 ઓગસ્ટથી લાગુ પડશે, જેમાં જાહેરમાં માસ્ક ન પહેરનાર અને રસ્તા ઉપર થૂંકનાર પાસેથી આ દંડ વસૂલ કરવામાં આવશે। હવે બેંકને લઈને જે થોડા નિયમો ચેન્જ થયા છે તેમાં તમારે બેંકમાં મિનિમમ બેલેન્સ રાખવું જરૂરી છે। એ તમારી બેંક ઉપર આધાર રાખશે કે તમારે બેંકે કેટલું મિનિમમ બેલેન્સ નક્કી કર્યું છે। અમુક બેંકે 1000 રૂપિયા કર્યું હોય, અમુક 1500 કર્યું હોય, 2000 કર્યું હોય, એટલું બેલેન્સ તમારા અકાઉન્ટમાં હોવું ફરજિયાત છે અને મહિનામાં 3 જ ટ્રાન્ઝેક્શન ફ્રી થશે। ત્યાર પછી જો તમે કોઈ ટ્રાન્ઝેક્શન કરશો તો તેના માટે બેંક થોડો ચાર્જ લેશે। અને 1 ઓગસ્ટથી રાજ્યમાં અનલોક 3નો તબક્કો ચાલુ થઈ જશે। થોડા નિયમો હશે, થોડી શરતો હશે, તેનું તમારે પાલન કરવું પડશે। તો મિત્રો આ થોડા નિયમો ચેન્જ થયા છે એ મેં તમને જણાવ્યા। જો તમે બહાર જાઓ તો તમે માસ્ક પહેરીને ફરજિયાત જજો અને આ વિડીયોને શેર પણ કરી દેજો, જેથી બીજા લોકો પણ આ નિયમો જાણી શકે અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવી જ માહિતી તમને સૌથી પહેલાં મળતી રહે। આભાર।